Welcome student. In the previous lecture in subject auditing, we were discuss about unit number 2, that is company audit 2, in which in the last lecture we were discuss about the topic that is points to be considered while preparing the audit report. અગાઉના લેક્ચરમાં આપણે પોઈન્ટ્સ ટુ બી કન્સિડર વાઇલ પ્રિપેરિંગ ધ ઓડિટ રિપોર્ટ એ ટોપિક વિશે જે છે એ આપણે ડિસ્કશન કર્યું હતું. બરાબર. આજે આપણે જોવાના છીએ એ છે મિનિંગ ઓફ ધી ફેઝ ટ્રુ એન્ડ ફેર વ્યૂઝ. તો કે આપણે જોઈ ગયા, બરાબર, રાઈટ, કે અગાઉ આપણે ઓડિટિંગની ડેફિનેશનમાં, ઓડિટ રિપોર્ટની ડેફિનેશન હોય, ઓડિટિંગની ડેફિનેશન હોય, બધામાં આપણે એક વર્ડ છે એ બહુ યુઝ કર્યો છે, દેટ ઇઝ ટ્રુ એન્ડ ફેર વ્યૂ, રાઈટ. અકોર્ડિંગ ટુ ધ બેલેન્સ શીટ શોઝ ટ્રુ એન્ડ ફેર વ્યૂ of states of affairs of business, and P&L account shows the true and fair view for profit and loss of the company, right. આ શબ્દ જે છે ટ્રુ એન્ડ ફેર વ્યૂ એ આપણે ઓડિટિંગની ડેફિનેશન જ્યારથી આપણે સ્ટડી કરી હતી, રાઈટ, ત્યારથી આપણે આ જે વર્ડ્સ છે એ જોઈએ છે. તો અકોર્ડિંગ ટુ ધી ઓડિટિંગ, વોટ ઇઝ ધી મિનિંગ ઓફ ધી વર્ડ ટ્રુ એન્ડ ફેર વ્યૂ એ આપણે આજે જોવાના છીએ કે અકોર્ડિંગ ટુ ધ ઓડિટિંગ ટ્રુ એન્ડ ફેર વ્યૂ આ શબ્દનો અર્થ શું થાય છે. ધ પ્રોવિઝન, તો મિનિંગ ઓફ ધી ફેઝ ટ્રુ એન્ડ ફેર વ્યૂ, ધ પ્રોવિઝન્સ ઓફ ધી Companies Act 2013 required that the balance sheet should give a true and fair views of states of affairs of the company, and the profit and loss account should give a true and fair views of profit or loss of the company. Let us see then what is meant by true and fair view, right. કે આપણે according to the Companies Act, according to the provision of Companies Act 2013, we should discuss many times. The balance sheet should give a true and fair views of states of affairs of business, and profit and loss account gives true and fair view of profit and loss of the company. તો આ જે વર્ડ્સ છે we were repeating many times in the auditing. So what is the meaning of this word એ આપણે આજે જોવાનું છે. સો અકોર્ડિંગ ટુ ડેવિડ કેન્ટ એન્ડ અધર્સ, તો એક લેખક છે ડેવિડ કેન્ટ, એના મતે અને બીજા ઘણા બધા રાઇટર્સ છે એના મતે, ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ ઓફ એન એન્ટરપ્રાઇઝિસ ગીવ અ ટ્રુ એન્ડ ફેર વ્યૂ ઓફ, તો કે ભાઈ દરેક પ્રકારના ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ વિચ વી આર પ્રિપેરિંગ ફોર ધી પર્પઝ ઓફ ઓડિટિંગ, લાઇક બેલેન્સ શીટ, લાઇક ટ્રેડિંગ અકાઉન્ટ, P&L અકાઉન્ટ, આ બધા જ પ્રકારના ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ છે વી આર પ્રિપેરિંગ ફોર ધી એન્ટરપ્રાઇઝ ફોર ધી ઓડિટ પોઈન્ટ ઓફ વ્યૂ, બરાબર. તો એ ટ્રુ એન્ડ ફેર વ્યૂઝ દેવા જોઈએ. તો શું ઇફ તે તો શું કહે છે ટ્રુ એન્ડ ફેર વ્યૂ? ટુગેધર વિથ રિલેટેડ નોટ્સ ઓર સુફિશિયન્ટલી ઇન્ફોર્મેટિવ ઓફ મેનર દેટ અફેક્ટ ધેર યુઝિસ. તો કે ટ્રુ એન્ડ ફેર વ્યૂ એનો અર્થ શું થાય છે? તો કે ભાઈ ટ્રુ એન્ડ ફેર વ્યૂ વોટ એવર ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ વી આર પ્રિપેરિંગ ડ્યુરિંગ ધ ઓડિટ વર્ક એ આપણને એક પ્રકારે સાચી માહિતી આપતા હોવા જોઈએ. રિલેટિંગ ટુ ધ નોટ્સ, એના ડિટેલ નોટ્સ હોવી જોઈએ આપણી પાસે, સુફિશિયન્ટ ઇન્ફોર્મેશન હોવી જોઈએ, જે કાંઈ પણ ટ્રાન્ઝેક્શન આપણે ફિનાન્શિયલ સ્ટેટમેન્ટમાં રેકોર્ડ કરીએ છીએ એની એક પ્રોપર ઇન્ફોર્મેશન હોવી જોઈએ, એની એક પ્રોપર નોટ હોવી જોઈએ. ઓફ ધ મેટર અફેક્ટેડ ધેર યુઝ, એટલે કે જે કાંઈ પણ ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ આપણે ઓડિટમાં યુઝ કરવાના છીએ એ. અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ ઇન્ટરપ્રિટેશન, એટલે કે અન્ડરસ્ટેન્ડિંગ હોવા જોઈએ, સમજાવવા જોઈએ. ઇન્ટરપ્રિટેટિંગ મતલબ કે ઊંડાણપૂર્વક એની તપાસ થયેલી હોવી જોઈએ. બાય ધોઝ ફોર હુમ ધે આર ઇન્ટેન્ટેડ, કે જેને એની જરૂર છે. જે કાંઈ પણ ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ પ્રિપેર કરવામાં, જે કોઈ પણ વ્યક્તિ ડ્યુરિંગ ધ ઓડિટ વર્ક જે આ ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ પ્રિપેર કરે છે એની માટે દરેક ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ છે વિચ આર મે બી અ બેઝ ફોર રિલેટિંગ નોટ, સફિશિયન્ટ ઇન્ફોર્મેશન હોવી જોઈએ, અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ, એને સમજાવવા જોઈએ દરેક પ્રકારના ટ્રાન્ઝેક્શન, એન્ડ ઇન્ટરપ્રિટેટ થયેલા હોવા જોઈએ, એટલે કે ઊંડાણપૂર્વક એની વિગતવાર એમાં ઇન્ટરપ્રિટેશન સમજૂતી આપી હોવી જોઈએ. દે આર પ્રિપેર ઇન અકોર્ડન્સ વિથ ધ અકાઉન્ટિંગ પ્રિન્સિપાલ એન્ડ ઓલ્સો અકાઉન્ટિંગ પ્રિન્સિપાલ સાથે દરેક પ્રકારના ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ છે એ પ્રિપેર થવા જોઈએ. ઇટ સજેસ્ટ, એટલા માટે ટ્રુ એન્ડ ફેર વ્યૂ શબ્દનો ઉપયોગ થાય છે. ફર્સ્ટ ઇઝ ધ બેલેન્સ
The first is the balance the balance sheet should give a true and fair view of states of affairs of the company. તો કે બેલેન્સ શીટના ફોર્મમાં બેલેન્સ શીટ માટે આપણે આ શબ્દ છે વારંવાર યુઝ કરીએ છીએ કે બેલેન્સ શીટ શુડ ગીવ ટ્રુ એન્ડ ફેર વ્યૂઝ ઓફ સ્ટેટ્સ ઓફ અફેર્સ ઓફ ધી કંપની. શું કામ આપણે આ વર્ડ યુઝ કરીએ છીએ? અકોર્ડિંગ ટુ ધી કંપનીઝ એક્ટ વાય વી આર યુઝિંગ ધ વર્ડ ટ્રુ એન્ડ ફેર વ્યૂ ઓફ સ્ટેટ્સ ઓફ અફેર્સ ઓફ ધી કંપની ફોર અ બેલેન્સ શીટ. તો એ શું સજેસ્ટ કરે છે? ધીસ મીન્સ એનો અર્થ થાય છે દેટ અસેટ્સ એન્ડ લાયબિલિટીઝ સ્ટેટ ઇન બેલેન્સ શીટ, એટલે કે જે કાંઈ પણ અસેટ્સ અને લાયબિલિટીઝ બેલેન્સ શીટમાં લખવામાં આવે છે, સજેસ્ટ કરવામાં આવે છે, સ્ટેટ એટલે કે દર્શાવવામાં આવે છે, આર શોન એટ ધ ટ્રુ વેલ્યુ, એ એની સાચી વેલ્યુ દર્શાવે છે. એટલા માટે આપણે ટ્રુ એન્ડ ફેર વ્યૂ શબ્દનો યુઝ બેલેન્સ શીટ માટે કરીએ છીએ. એટલે કે જે કાંઈ પણ અસેટ્સ એન્ડ લાયબિલિટી આપણે બેલેન્સ શીટમાં દર્શાવીએ છીએ એ એની ટ્રુ વેલ્યુ દર્શાવે છે. If assets and liability are overvalued or undervalued or are omitted altogether, then the balance sheet cannot be said reflected a true and fair view of states of affairs of the company. એટલે કે જો આપણે અસેટ્સ એન્ડ લાયબિલિટી કાં તો ઓવરવેલ્યુડ કરતા હોય, એટલે કે જે વેલ્યુ હોય એના કરતાં વધારે દર્શાવીએ. ફોર એન એક્ઝામ્પલ, લેન્ડ એન્ડ બિલ્ડિંગ છે એની વેલ્યુ જે છે 10 લાખ રૂપીસ છે, રાઈટ? અને આપણે એવું કરતા હોય ઓવરવેલ્યુડ એટલે શું થાય? તો કે ભાઈ આપણે 12 લાખ રૂપીસ દર્શાવીએ ઇન ધ બેલેન્સ શીટ. એન્ડ અંડર વેલ્યુડ એટલે કે 10,000 હોય અને આપણે 9,000 દર્શાવીએ, 10 લાખ હોય ને આપણે 9 લાખ દર્શાવીએ, તો કે એના કારણે શું થાય? તો કે એના કારણે બેલેન્સ શીટ છે એ ટ્રુ એન્ડ ફેર માહિતી છે, ટ્રુ એન્ડ ફેર વેલ્યુ છે એ દર્શાવતી નથી. ધસ ધ ક્રિએશન ઓફ ધી સિક્રેટ રિઝર્વ બાય ધી કંપની ઇઝ નોટ પરમિટેડ. અને જો આપણે અંડર વેલ્યુડ કે ઓવર વેલ્યુડ દર્શાવીએ અસેટ્સ એન્ડ લાયબિલિટીઝ, એટલે કે હોય એના કરતાં કાં તો આપણે ઓછી વેલ્યુ દર્શાવીએ અને કાં તો હોય એના કરતાં વધારે વેલ્યુ દર્શાવીએ, તો એના કારણે આપણે પ્રોપર રિઝર્વ છે એ ક્રિએટ કરી શકતા નથી. કંપની માટે પ્રોપર રિઝર્વ છે એ ક્રિએટ કરી શકતા નથી. ધેટ્સ વાય વી વર યુઝિંગ ધ વર્ડ ટ્રુ એન્ડ ફેર વ્યૂ. ઇટ મીન્સ assets and liability are shown in the balance sheet at the true value. ઓકે, ફર્સ્ટ ફોર બેલેન્સ શીટ આપણે શું કામ ટ્રુ એન્ડ ફેર વ્યૂ વર્ડ છે વારંવાર યુઝ કરીએ છીએ. નાવ સેકન્ડ, ધ ફેઝ ટ્રુ એન્ડ ફેર વ્યૂ ઇન રિસ્પેક્ટ ઓફ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. કે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટની રિસ્પેક્ટમાં પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ માટે આપણે કઈ રીતે આ વર્ડ્સને યુઝ કરીએ છીએ. The phrase true and fair view in respect of profit and loss account is used to mean that the profit and loss account must state the correct and clear result of the working of the company for the year under the audit. શું કહે છે કે ભાઈ the profit and loss account છે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ માટે why we are using the word true and fair view? તો કે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ માટે આપણે એટલા માટે યુઝ કરીએ છીએ કારણ કે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં કંપનીનો ટ્રુ અને કરેક્ટ અને ક્લિયર કંપની કેટલો પ્રોફિટ અર્ન કરે છે ડ્યુરિંગ ધ વર્કિંગ પીરિયડ, ડ્યુરિંગ ધ વર્કિંગ ટાઈમ કંપની છે એક પર્ટિક્યુલર યરમાં કેટલો સાચો અને ચોખ્ખો નફો જે છે એ કરે છે એ જાણવા માટે આ વર્ડનો આપણે યુઝ કરીએ છીએ. ધેર શુડ નોટ બી એની મેન્યુપ્યુલેશન ઇન અકાઉન્ટ્સ. મેન્યુપ્યુલેશન ઇઝ એટલે શું થાય? તો કે ભાઈ કોઈ પ્રકારની છેડછાડ. ધેર શુડ નોટ બી એની મેન્યુપ્યુલેશન ઇન ધ અકાઉન્ટ. તો કે આ વર્ડ છે એનો અર્થ એવો થાય છે કે ટ્રુ એન્ડ ફેર વ્યૂનો અર્થ ફ્રોમ ધ વ્યૂ પોઈન્ટ ઓફ વ્યૂ ઓફ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ એ એવું સજેસ્ટ કરે છે કે આપણે કોઈપણ પ્રકારનું મેન્યુપ્યુલેશન, કોઈ પ્રકારની છેડછાડ અકાઉન્ટ સાથે કરી નથી. ઓલ આઇટમ્સ શુડ બી પ્રોપરલી ડિસ્ક્લોઝ એઝ લેટ ડાઉન ઇન ધ કંપનીઝ એક્ટ. અકોર્ડિંગ ટુ ધ કંપનીઝ એક્ટ આપણે દરેક પ્રકારની માહિતી છે એ ડિસ્ક્લોઝ કરી છે, એટલે કે દર્શાવી છે. ઓલ ધી આઇટમ્સ શુડ બી પ્રોપરલી ડિસ્ક્લોઝડ એઝ લેટ ડાઉન ઇન ધ કંપનીઝ એક્ટ. કંપનીઝ એક્ટમાં પ્રોપરલી આપણે દરેક માહિતી છે ડિસ્ક્લોઝ કરી છે. ધ એબનોર્મલ, એક્સેપ્શનલ એન્ડ નોન રિકરિંગ આઇટમ શુડ બી અકાઉન્ટેડ ફોર સેપરેટલી થ્રુ ધ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. એટલે કે ઘણી બધી પ્રકારની એવા ટ્રાન્ઝેક્શન હશે જે એબનોર્મલ હશે, જે દર્શાવવા યોગ્ય ન હોય, નોન રિકરિંગ હોય, અથવા તો બહુ લાંબા સમયે એક્સેપ્શનલ એટલે કે બહુ લાંબા સમયે અપવાદરૂપ ટ્રાન્ઝેક્શન હોય કે જે બહુ લાંબા સમયે છે ક્રિએટ થતા હોય છે, તો એની આપણે સેપરેટલી જે છે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં એન્ટ્રી છે કરવી જોઈએ. એક્સેપ્શનલ્સ એટલે શું થાય? અપવાદરૂપ. અને નોન રિકરિંગ એટલે કે શું? જે બહુ માઇનોરમાં જે છે ટ્રાન્ઝેક્શન્સ છે જોવા મળતા હોય. તો અમુક ટ્રાન્ઝેક્શન એવા છે કે જે અપવાદરૂપ છે અને જે બહુ માઇનોર કંપનીમાં છે ક્યારેક જ
ઉદ્ભવતા જોવા મળે છે એ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં આપણે સેપરેટલી એની ઇન્ફોર્મેશન છે એ રાખવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, વેન સમ ઇઝ ટ્રાન્સફર ટુ ઓર ફ્રોમ અ પ્રોવિઝન ઓફ રિઝર્વ અકાઉન્ટ, એટલે કે ફોર એક્ઝામ્પલ અમુક અમાઉન્ટ જે છે એ આપણે રિઝર્વ માટે લાવતા હોઈએ, અમુક અકાઉન્ટ છે રિઝર્વ ક્રિએટ કરતા હોય, અમુક અમાઉન્ટનું રિઝર્વ છે એ કાં તો આપણે ક્રિએટ કરીએ છીએ ને કાં તો અમુક રિઝર્વમાંથી આપણે અમુક રિઝર્વ જે આપણે ક્રિએટ કરી છે એમાંથી અમાઉન્ટ આપણે કંપનીના યુઝ માટે લેતા હોઈએ. તો આવા પ્રકારના ટ્રાન્ઝેક્શન છે એ ફ્રિકવન્ટલી નથી થતા, વારંવાર નથી થતા. તે આર નોન રિકરિંગ આઇટમ, એટલે કે બહુ માઇનોરિટીમાં આવા ટ્રાન્ઝેક્શન્સ છે થતા હોય છે. વેર ધ બેઝ ઓફ વેલ્યુએશન ઓફ સ્ટોક ઓર કેલ્ક્યુલેશન ઓફ ડેપ્રિસિએશન, ઘણીવાર આપણે કેલ્ક્યુલેશન ઓફ સ્ટોક અને કેલ્ક્યુલેશન ઓફ ડેપ્રિસિએશનની મેથડ છે એ ચેન્જ કરતા હોઈએ, રાઈટ. તો આવા પ્રકારના ટ્રાન્ઝેક્શન્સ છે એ બહુ માઇનોરિટીમાં આપણે બિઝનેસમાં છે થતા હોય. જો આવા પ્રકારના ટ્રાન્ઝેક્શન્સ છે થતા હોય તો આપણે સેપરેટલી પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં એને દર્શાવવા જોઈએ. The effect of such a change or a profit or a loss on a profit or a loss should be separately stated. એટલે કે જો આવા પ્રકારના ટ્રાન્ઝેક્શન છે એ બાય ચાન્સ કોઈક વખત થતા હોય તો એને આપણે સેપરેટલી પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં એની ઇફેક્ટ છે સેપરેટલી છે આપણે આપવી જોઈએ. બિસાઇડ્સ પ્રોપર એડજસ્ટમેન્ટ મસ્ટ બી મેડ ફોર ઇન્કમ ડ્યુ એન્ડ નોટ રિસીવડ એન્ડ આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સ એક્સેટ્રા. ઉપરાંત અમુક જે એડજસ્ટમેન્ટ હોય, ફોર એક્ઝામ્પલ આપણને ઇન્કમ થતી હોય છતાં પણ આપણે રિસીવ ન કરી હોય, અથવા તો અમુક એક્સપેન્સીસ છે જે ચૂકવવાના આપણે બાકી હોય, આઉટસ્ટેન્ડિંગ એક્સપેન્સીસ ચૂકવવાના બાકી એક્સપેન્સીસ હોય, તો એની પણ એક પ્રોપર એન્ટ્રી છે P&L અકાઉન્ટમાં કરવી જોઈએ. ધેટ્સ વાય આ દરેક ટ્રાન્ઝેક્શનની જો અકોર્ડિંગ ટુ ધ કંપનીઝ એક્ટ આપણે P&L અકાઉન્ટમાં નોટ કરતા હોઈએ, એન્ટ્રી કરતા હોઈએ, ધેટ મીન્સ ધ P&L અકાઉન્ટ શોઝ ધ ટ્રુ એન્ડ ફેર વ્યૂ. થર્ડ ઇઝ the information must be disclosed in the financial statement that they will unable to use to drawn conclusion consistent with the circumstances available in the business. તો શું કહે છે કે ઇન્ફોર્મેશન મસ્ટ બી ડિસ્ક્લોઝ રિલેટિંગ ટુ ધ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ, એટલે કે ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ સાથે કોઈ પણ એવી ઇન્ફોર્મેશન્સ છે કે જે જોડાયેલી હોય, ઇઝ ઇનેબલ અ યુઝર્સ ટુ ડ્રોન અ કન્ક્લુઝન, એટલે કે એને પણ આપણે દર્શાવવી જોઈએ ઇન ધ ઓડિટ રિપોર્ટ, રાઇટ, વિથ ધ સર્કમસ્ટન્સીસ અવેલેબલ ઇન ધ બિઝનેસ. જે કોઈ પણ સર્કમસ્ટન્સીસ હોય, બિઝનેસ મે બી ઇન અ પ્રોફિટ સિચ્યુએશનમાં હોય, બિઝનેસ મે બી ઇન અ લોસ સિચ્યુએશનમાં હોય, તો પણ કોઈ પણ એવા પ્રકારની જે માહિતી છે જે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટમાં ખૂબ અગત્યની છે ને જેને આપણે ડિસ્ક્લોઝ કરવી જ પડે છે, જેને આપણે દર્શાવવી જ પડે છે, તો એ આપણે દર્શાવવી જોઈએ ફોર ધી યુઝર્સ પોઈન્ટ ઓફ વ્યૂ. બરાબર. ફોર્થ, એની અનયુઝ્યુઅલ ઓર એક્સેપ્શનલ મેટર મસ્ટ બી ઇફેક્ટ ધ રીડર માઇન્ડ શુડ બી ડિસ્ક્લોઝ. અથવા તો ઘણી બધી માહિતી એવી પણ હોય જે અનયુઝ્યુઅલ અને એક્સેપ્શનલ્સ હોય. એક્સેપ્શનલ્સ એટલે કે અપવાદરૂપ હોય, કે જેને તમે કંપનીમાં કે તમારા ફિનાન્શિયલ સ્ટેટમેન્ટમાં ન દર્શાવો તો પણ ચાલે, છતાં પણ તમે નથી દર્શાવતા તો એ વિશેની માહિતી પણ રીડર ઉપર ઇફેક્ટ કરે છે, તો એ પણ તમારે ફિનાન્શિયલ સ્ટેટમેન્ટમાં ડિસ્ક્લોઝ કરવી જોઈએ. ઇફ દેર ઇઝ અ મેટર વિચ વી આર નોટ અફેક્ટિંગ ટુ ધ રીડર, એટલે કે એવી મેટર છે કે જે રીડરને અફેક્ટ નથી કરતી તો પણ તમારે એ માહિતી છે એ રીડરને આપવી જોઈએ, ડિસ્ક્લોઝ કરવી જોઈએ. સમ ઇવેન્ટ વિચ હેવ અકર આફ્ટર ધ બેલેન્સ શીટ ડેટ બટ વિચ materially influenced the financial position of the company must be disclosed. Sometimes after the completion of financial year or maybe after બેલેન્સ શીટ આપણે પ્રિપેર કરી નાખીએ છીએ પછી અમુક પ્રકારના ટ્રાન્ઝેક્શન્સ છે, અમુક પ્રકારના ઇવેન્ટ્સ જે છે એ કંપનીમાં અકર એટલે કે ઉદ્ભવે છે, તો શું કરવું જોઈએ? તો કે તે આર મટીરિયલ ઇન્ફ્લુઅન્સ, તો કે તે મટીરિયલી ઇન્ફ્લુઅન્સ કરે છે, ફિનાન્શિયલી એ કોઈ પણ કરી તે કંપનીને ઇન્ફ્લુઅન્સ કરતા નથી, તો પણ તમારે કંપનીને એ વિશેની માહિતી છે આપવી જોઈએ એઝ અ ઓડિટર તરીકે. સમ ઇવેન્ટ વિચ હેવ અકર આફ્ટર ધ બેલેન્સ શીટ ડેટ બટ આફ્ટર બેલેન્સ શીટ પ્રિપેર થઈ જાય છે ત્યારે અમુક પ્રકારના ટ્રાન્ઝેક્શન્સ છે એ ઊભા થાય છે, વિચ મટીરિયલી ઇન્ફ્લુઅન્સ ધ ફિનાન્શિયલ પોઝિશન ઓફ ધી કંપની. કંપનીની ફિનાન્શિયલ પોઝિશનને મટીરિયલી ઇન્ફેક્ટ કરે છે, ફિનાન્શિયલ પોઝિશનને, રાઈટ, તો એને પણ તમારે કંપનીમાં ડિસ્ક્લોઝ કરવા જોઈએ. સિક્સ્થ, the balance sheet and profit and loss account should have been prepared in accordance with the normally accepted principle of accounting and prudent commercial policies. શું કહે છે કે તમારા બેલેન્સ શીટ અને પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ છે એ અકોર્ડન્સ વિથ ધ પ્રિન્સિપાલ ઓફ અકાઉન્ટિંગ પ્રિન્સિપાલ છે એની સાથે
એની અનુરૂપ એને ધ્યાનમાં રાખીને તમારે તમારી બેલેન્સ શીટ અને પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ છે પ્રિપેર કરવાના છે. અને સાથે સાથે કમર્શિયલ પોલિસીઝને પણ ધ્યાનમાં રાખવાની છે જ્યારે તમે બેલેન્સ શીટ અને પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ પ્રિપેર કરતા હો ત્યારે. અનલેસ ધ અસેટ્સ આર પ્રોપરલી ક્લાસિફાઈડ ઇન ટુ ધ ફિક્સ્ડ એન્ડ કરંટ અસેટ. અકોર્ડિંગ ટુ ધ કંપનીઝ એક્ટ તમારી જે અસેટ છે એમાંથી કઈ અસેટ છે ફિક્સ્ડ અસેટ છે, કઈ અસેટ છે એ કરંટ અસેટ છે, એને પણ તમારે પ્રોપરલી છે એ બાયફર્કેટ કરવાની છે. એને પણ પ્રોપરલી તમારે શું કરવાનું છે તો કે ભાઈ દર્શાવવાની છે, ક્લાસિફાય કરવાની છે. અનલેસ ધ રેવન્યુ એન્ડ કેપિટલ પ્રોફિટ ઇઝ યુટિલાઇઝ ફોર ધી પર્પઝ પરમિટેડ બાય ધી એક્ટ. સાથે સાથે તમને કઈ કઈ જગ્યાએથી રેવન્યુ એટલે કે આવક મળે છે, કઈ કઈ જગ્યાએ તમને પ્રોફિટ થાય છે એ વિશેની માહિતી પણ, અને તમે એ પ્રોફિટને અને રેવન્યુને કઈ જગ્યાએ યુટિલાઇઝ એટલે કે ઉપયોગ કરો છો પર્પઝ પરમિટેડ બાય ધી એક્ટ અકોર્ડિંગ ટુ ધી એક્ટ, એ કઈ જગ્યાએ તમે કેપિટલ, પ્રોફિટ અને રેવન્યુ એટલે કે આવક જે છે એ યુઝ કરો છો એના વિશેની માહિતી પણ તમારે તમારા હિસાબોમાં અકાઉન્ટિંગ રિપોર્ટ્સમાં છે આપવી જોઈએ. કેન નોટ બી સેડ દેટ અકાઉન્ટ ગીવ અ ટ્રુ એન્ડ ફેર વ્યૂ. જો તમે આ પર્ટિક્યુલર બધી મેનર્સ જે છે કે લાઈક ક્લાસિફાય ધ ફિક્સ્ડ એન્ડ કરંટ અસેટ્સ એન્ડ ફિક્સ અસેટ અને કરંટ અસેટનું ક્લાસિફિકેશન છે અકોર્ડિંગ ટુ ધી કંપનીઝ એક્ટ અને અકોર્ડિંગ ટુ ધ અકાઉન્ટિંગ પ્રિન્સિપાલ કરવું જોઈએ. રેવન્યુ અને કેપિટલ છે તમે કઈ કઈ જગ્યાએ કેવી રીતે યુઝ કરો છો એ પણ કંપનીના એક્ટને ધ્યાનમાં રાખીને ક્લાસિફાય કરવું જોઈએ. જો આ ન થાય તો તમે એવું ન કહી શકો કે તમારા હિસાબો છે એ ટ્રુ એન્ડ ફેર વ્યૂ આપે છે. સાતમું, the final account should give all material information and particulars. તો કે તમારું જે ફાઇનલ અકાઉન્ટ છે, ફાઇનલ અકાઉન્ટ્સ મીન્સ કે વાર્ષિક હિસાબો તમે જે પ્રિપેર કરો છો એ વાર્ષિક હિસાબોમાં દરેક પ્રકારની મટીરિયલ રિલેટેડ ઇન્ફોર્મેશન્સ છે, અસેટ્સ રિલેટેડ હોય, લાયબિલિટીઝ રિલેટેડ હોય, એક્સપેન્સીસ રિલેટેડ હોય, દરેક વિશેની માહિતી જે છે એ તમારે ફાઇનલ અકાઉન્ટ્સમાં દર્શાવવી જોઈએ. The auditor should see that all information required by the Part 1 and Part 2 of Schedule VI of the Companies Act are properly given. સાથે સાથે ઓડિટરે એ પણ જોવું જોઈએ કે દરેક પ્રકારની ઇન્ફોર્મેશન છે અકોર્ડિંગ ટુ ધી કંપનીઝ એક્ટના પાર્ટ પ્રમાણે બાયફર્કેટ એટલે કે વિભાજિત થઈ છે કે નહીં. તમને જે કાંઈ પણ ઇન્કમ થતી હોય, જે કાંઈ પણ તમે ફાઇનલ અકાઉન્ટ્સમાં જે કાંઈ પણ ડિટેલ્સ લખતા હો એ દરેક ડિટેલ્સ છે એ તમે તમારા સ્કેડ્યુઅલ એટલે કે કંપનીઝ એક્ટના જે સ્કેડ્યુઅલ જે છે એ સ્કેડ્યુઅલ પ્રમાણે પ્રિપેર કરી છે કે નહીં એ ખાસ બેલેન્સ શીટ છે તમારા કંપનીઝ એક્ટના સ્કેડ્યુઅલ પ્રમાણે પ્રિપેર થયેલી હોવી જોઈએ એ ખાસ તમારે ધ્યાનમાં રાખવી પડે માહિતી. 8th, there were few loopholes એટલે શું થાય ભૂલો ઇન ધ એક્ટ ઓફ 1913 એટલે કે 1930માં થોડી ઘણી લૂપહોલ્સ એટલે કે ભૂલો હતી. ઇન સેક્શન 145 ઓફ ધી ઇન્ડિયન કંપનીઝ એક્ટ 1913 એટલે કે અકોર્ડિંગ ટુ ધ કંપનીઝ એક્ટ 1913માં સેક્શન 145માં શું હતું તો કે ધ વર્ડ ટ્રુ એન્ડ કરેક્ટ વર યુઝડ. એટલે કે અત્યારે આપણે 2013માં જે કંપનીઝ એક્ટ આવ્યો એમાં આપણે ટ્રુ એન્ડ ફેર વ્યૂઝ છે એ વર્ડનો ઉપયોગ કરીએ છીએ ફોર ધી બેલેન્સ શીટ, ફોર ધી પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ એન્ડ ફોર ધી અધર ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ ઓલ્સો. પણ 1913માં આપણે કયો વર્ડ યુઝ કરતા હતા તો કે ધ ટ્રુ એન્ડ કરેક્ટ એ વર્ડ છે યુઝ કરતા હતા. This word meant that the balance sheet is correct so far as it is drawn up in accordance with the books of account. તો કે ભાઈ આ વર્ડ છે એ શું કામ યુઝ થતો હતો ઇન 1913માં ધ ટ્રુ એન્ડ કરેક્ટ વર્ડ તો કે એ વર્ડ છે એટલા માટે યુઝ થતો હતો કારણ કે બેલેન્સ શીટ છે ઇઝ કરેક્ટ સો ફાર ઇઝ ડ્રોન અપ ઇન અકોર્ડન્સ વિથ ધ બુક્સ ઓફ અકાઉન્ટ. એટલે કે ઓડિટર અકોર્ડિંગ ટુ ધ એટલે કે આખા વર્ષ દરમિયાન ઓડિટર છે જે કાંઈ પણ બુક્સ ઓફ અકાઉન્ટ પ્રિપેર કરે છે એ બુક્સ ઓફ અકાઉન્ટના બેઝ ઉપર બેલેન્સ શીટ છે એ પ્રિપેર થાય છે, કરેક્ટલી બેલેન્સ શીટ છે એ પ્રિપેર થાય છે. એટલે શું કહે છે કે બેલેન્સ શીટ છે ઇઝ કરેક્ટલી ઇઝ ડ્રોન અપ ઇન અકોર્ડન્સ વિથ ધ બુક્સ ઓફ અકાઉન્ટ. એટલે કે આખા વર્ષ દરમિયાન ઓડિટર જે કાંઈ પણ બુક્સ ઓફ અકાઉન્ટ મેન્ટેન કરે છે એને અકોર્ડિંગ જે છે એ શું કરે છે તો કે બેલેન્સ શીટ છે એ પ્રિપેર કરે છે. However, if there were any manipulations in account like overstatement of assets and liability or understatement thereof, strictly speaking, the balance sheet, though true and correct,
will not reflect a true and fair views of the states of affairs of the company. એટલે કે તો ઘણી વખત શું થતું હતું, તો કે ઘણી વખત મેન્યુપ્યુલેશન્સ એટલે કે અકાઉન્ટ્સમાં છે એ છેતરપિંડી અને ભૂલો થવાની શક્યતાઓ રહેતી હતી. કેવા સંદર્ભમાં ભૂલો થતી હતી, તો કે ધ સ્ટેટમેન્ટ ઓફ અસેટ્સ એન્ડ લાયબિલિટી અંડર સ્ટેટમેન્ટ એટલે કે ઘણી વખત અસેટ્સ અને લાયબિલિટી છે કાં તો ઓવર વેલ્યુડ એટલે કે વધારે એની વેલ્યુ છે લખાઈ જતી, કાં તો એની વેલ્યુ છે એ ઓછી લખાઈ જતી. એન્ડ સ્ટ્રિક્ટલી સ્પીકિંગ દેટ બેલેન્સ શીટ છે એ ટ્રુ અને કરેક્ટ પોઝિશન છે બિઝનેસની ત્યારે દર્શાવે નહીં. કારણ કે અસેટ્સ એન્ડ લાયબિલિટીની વેલ્યુ જ તમે જો ઓવર વેલ્યુડ કરતા હો કે અંડર વેલ્યુડ નોટ કરતા હો, એન્ટ્રી કરતા હો, તો ઇટ મીન્સ તમારી બેલેન્સ શીટ છે એ સાચી, ટ્રુ અને કરેક્ટ પોઝિશન બિઝનેસની દર્શાવતી નથી, રિપ્રેઝન્ટ કરતી નથી. ઇટ રિફ્લેક્ટ ધ ટ્રુ એન્ડ ફેર વ્યૂ ઓફ સ્ટેટ્સ ઓફ અફેર્સ ઓફ ધી કંપની. અને એટલા માટે ઇન 2013 ટ્રુ એન્ડ ફેર વ્યૂ શબ્દ છે એનો શબ્દ છે એ ફરી ગયો છે. The new provision implies that the auditor has not only see the annual accounts drawn up according to the books of account. તો કે નવા પ્રોવિઝન પ્રમાણે અકોર્ડિંગ ટુ ધી કંપનીઝ એક્ટ 2013 પ્રમાણે ઓડિટરે માત્ર એટલું નથી જોવાનું. ઓડિટર હેઝ નોટ ઓનલી ટુ સી ધ અકાઉન્ટ્સ, એન્યુઅલ અકાઉન્ટ્સ આર ડ્રોન અપ અકોર્ડિંગ વિથ ધ બુક્સ ઓફ અકાઉન્ટ. તમારા જે વાર્ષિક હિસાબો છે, એન્યુઅલ અકાઉન્ટ છે, એ તમારે એટલું જ નથી, ઓડિટર એટલું જ નથી જોવાનું કે તમારા વાર્ષિક હિસાબો જે છે એ તમારા બુક્સ ઓફ અકાઉન્ટ, હિસાબો તમે જે ધંધામાં બનાવો છો એ પ્રમાણે જ બન્યા છે કે નહીં, એટલું જ નથી જોવાનું. બટ ઓલ્સો they comply with the acceptance accounting principle in consistent manner. શું કહે છે કે એની સાથે સાથે તમે જે કાંઈ પણ ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ તમારા બિઝનેસમાં બનાવ્યા છે એ ઇન અકોર્ડન્સ વિથ ધ અકાઉન્ટિંગ પ્રિન્સિપાલ પણ હોવા જોઈએ. ઓડિટરે વર્તમાન સમયમાં ઇન અકોર્ડિંગ ટુ ધી કંપનીઝ એક્ટ 2013 ઓડિટરે એ પણ જોવાનું છે કે તમે જે કાંઈ પણ ફિનાન્શિયલ સ્ટેટમેન્ટ બનાવો છો ઇન અકોર્ડન્સ વિથ ધ શેના માટે બનાવો છો, તો કે ભાઈ અકાઉન્ટિંગ પ્રિન્સિપાલને ધ્યાનમાં રાખીને દરેક પ્રકારની બેલેન્સ શીટ છે, પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ છે, એન્યુઅલ અકાઉન્ટ્સ છે, એ બધું જ જે છે એ આ હિસાબી ધોરણોને ધ્યાનમાં રાખીને પ્રિપેર કરવાનું અત્યારે ઓડિટર ચેક કરે છે. અને ધેટ્સ વાય ઇન 2013 we were using the true and fair view word. બરાબર. So these are the main 8 points which describe the word true and fair view, right? તો અહીંયા ટોપિક જે છે the true and fair view એ પૂરો થાય છે. The next topic of the unit number 2 is that is types of audit report. તો એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. થેન્ક યુ.